બર્ડ્સ એટલે પક્ષીઓ. સ્પેરો એટલે ચકલી. સ્પેરો એટલે ચકલી. માયના એટલે કાબર. માયના એટલે કાબર. પેરોટ એટલે પોપટ. પેરોટ એટલે પોપટ. ક્રો એટલે કાગડો. ક્રો એટલે કાગડો. પીઝન એટલે કબૂતર. પીઝન એટલે કબૂતર. શ્વાન એટલે હંસ. શ્વાન એટલે હંસ. પીકોક એટલે મોર. પીકોક એટલે મોર. બુલબુલ એટલે બુલબુલ. બુલબુલ એટલે બુલબુલ. ક્રેન એટલે બગલો. ક્રેન એટલે બગલો. વુડપેકર એટલે લક્કડખોદ. વુડપેકર એટલે લક્કડખોદ. હેન એટલે મરઘી. હેન એટલે મરઘી. કુક્કુ એટલે કોયલ. કુક્કુ એટલે કોયલ. વલ્ચર એટલે ગીધ. વલ્ચર એટલે ગીધ. આઉલ એટલે ગુવડ. આઉલ એટલે ગુવડ. પેંગ્વિન એટલે પેંગ્વિન. પેંગ્વિન એટલે પેંગ્વિન. ઈગલ એટલે ગરુડ. ઈગલ એટલે ગરુડ. કાઇટ એટલે સમડી. કાઇટ એટલે સમડી. ફાલ્કન એટલે બાજ. ફાલ્કન એટલે બાજ. ઓસ્ટરીચ એટલે શાહમૃગ. ઓસ્ટરીચ એટલે શાહમૃગ. કિંગફિશર એટલે કલકલિયો. કિંગફિશર એટલે કલકલિયો.